અહીંયા અમે મારા નાનાભાઈની સર્જરી માટે દાખલ થયેલા છીએ, જેમનું નામ માનસીભાઈ છે. એમને વર્ષ 2018માં જીભનું કેન્સર ડિટેક્ટ થયેલું, ત્યારે અમે MRI અને પેટ સીટી સ્કેન બી કરાવેલો, અને તે દરમિયાન જે ટ્રીટમેન્ટ કરેલી તો લગભગ એકાદ વર્ષની અંદર એને ફૂલ રિઝલ્ટ મળેલું અને સારું બી થઈ ગયેલું. પરંતુ ત્યારબાદ 1-1.5 વર્ષ પછી ફરીથી એ જ જગ્યાએ એ કેન્સર રિવાઈવ થયું અને ફરીથી એકદમ સીધું 4th સ્ટેજની અંદર જ ડિટેક્ટ થયું. ગુજરાતના ખ્યાતનામ ઓન્કોલોજિસ્ટને બતાવ્યા બાદ પણ તે લોકોએ કહ્યું આમાં સર્જરી શક્ય નથી, તો છેલ્લે અમે ગયા 15 દિવસ પહેલાં સિમ્સ હોસ્પિટલમાં ડૉક્ટર નટુ પટેલ સાહેબ પાસે આવ્યા અને ડૉક્ટર નટુ પટેલ સાહેબનો ઓપિનિયન લીધો. એમણે કીધું પેટ સીટી અને MRI રિપોર્ટ કરાવી અને પછી આપણે આગળ વધીએ. એક દર્દી જેને જીભનું કેન્સર થયેલું હતું, આજથી 3 વર્ષ પહેલાં મેં એમને તપાસ્યા હતા 2018માં, અને એ વખતે પણ એનું કેન્સર લોકલી એડવાન્સ સ્ટેજમાં હતું. ત્યારે એને સલાહ આપી હતી કે તમારી આખી જીભ કાઢવાનું ઓપરેશન જરૂરી છે. ખૂબ દર્દ થવા માંડ્યું, ખાવામાં તકલીફ પડી, ત્યારે ફરીવાર એ 3 વર્ષ પછી પાછા આવ્યા મારી પાસે. મેં જોયું, એમને પેટ સીટી સ્કેન કરાવીને તપાસ કરી કે આ રોગ શરીરના બીજા કોઈ એરિયામાં ગયો છે કે નહીં. ફોર્ચ્યુનેટલી એમનું કેન્સર જીભ પૂરતું જ મર્યાદિત હતું, એમનું જડબામાં બી કોઈ અસર નહોતી થઈ, ગળાની ગાંઠો બી મોટી નહોતી થઈ. એટલે આઈ ડિસાઈડેડ કે એને હું સર્જરી હજુ પણ એ જ પ્રકારે કરી શકીશ. અને ત્યારબાદ અમે નક્કી કરીને એડમિટ થયા અને ગઈ 28 તારીખે અમારું બહુ જટિલમાં જટિલ કહી શકાય એવું ઓપરેશન સવારે 10 વાગે ચાલુ થયેલું અને સાંજે 5 વાગ્યા સુધી એ ઓપરેશન ચાલેલું. અને લકીલી એમનું એ ઓપરેશન થઈ શક્યું, જેમાં આખી જીભ કાઢી નાખવામાં આવી છે. ગળામાંથી જ્યાં સ્પ્રેડ થવાની સંભાવના હોય છે એ બધી ગાંઠો બી કાઢી નાખી અને એક પ્લાસ્ટિક સર્જરી કરીને મોઢાની અંદર જીભની નીચે જે એરિયા છે ત્યાં એક ફ્લોર બનાવી દીધું. અને એ દર્દી બહુ સારી રીતે રિકવર થઈને ઘરે ગયા છે વિધાઉટ એની કોમ્પ્લિકેશન. અમે આ સર્જરીથી અમે એટલા સંતુષ્ટ થયા છીએ કે આ હોસ્પિટલના ડૉક્ટર નટુ પટેલ સાહેબ અને એમની ટીમ તથા આ હોસ્પિટલનો સમગ્ર સ્ટાફ કે જે અમારી સેવામાં અહીંયા લાગેલા છે તેમનો જેટલો આભાર વ્યક્ત કરીએ એટલો ઓછો છે. ઈશ્વર એમને ખૂબ ખૂબ સફળતા અપાવે એમની જિંદગીમાં એવી પ્રાર્થના કરીએ છીએ. અને સાહેબના હાથે હજી આવી અઘરામાગરી અને જટિલ સર્જરી પણ ઈશ્વર એમને સફળતાપૂર્વક પાર પડાવે એવી ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ છીએ.